ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું કાઠિયાવાડી ઘરોમાં બનતા ભરેલા મરચાની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો અહીં ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીં 5 નગ જેટલા લાલ મરચાં લીધા છે, જે શિયાળાની સિઝનમાં એકદમ ઇઝીલી મળી જાય છે, જેને મેં ધોઈ અને સાફ કરીને કોરા કરી લીધા છે। હવે આપણે આ મરચાંમાં ભરવાનો મસાલો બનાવવા માટે અહીં મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે, જેને આપણે શેકવાનો છે। તો એની માટે એક પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને જે ચણાનો લોટ લીધો છે એને શેકી લેવાનો છે। અને અહીં આ લોટને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર શેકીશું। અને જો તમે અહીં ચણાના લોટને શેકીને લેવા ન માગતા હોય તો તમે એની જગ્યાએ ભાવનગરી ગાંઠિયા અથવા તો કોઈ પણ મોળા ગાંઠિયા હોય એને ક્રશ કરીને એનો ઉપયોગ પણ કરી શકો છો। એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે। તો ચણાનો લોટ શેકાઈ ગયો છે, ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે એને એક બોલમાં ટ્રાન્સફર કરી દઈશું। અત્યારે ચણાનો લોટ એકદમ ગરમ હોય છે, તો મસાલો ન કરો, થોડી વાર માટે ઠંડો થવા દેવો, લગભગ 5 થી 7 મિનિટમાં ઠંડો થઈ જશે। હવે મસાલા કરીએ તો અહીં સ્વાદ પ્રમાણે મીઠું મેં હાફ ટીસ્પૂન જેટલું લીધું છે, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, મસાલો ખાટો મીઠો લાગે એની માટે હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, હાફ ટેબલ સ્પૂન જેટલી વરિયાળી, 1 ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ, હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ અને છેલ્લે 1/4 કપ જેટલા લીલા ધાણા, જેને મેં એકદમ ઝીણા સુધારી લીધા છે। હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું। છેલ્લે આપણે આમાં ઉમેરવાનું છે 1/4 ટીસ્પૂન કરતાં પણ થોડોક ઓછો સોડા, જેનાથી મરચાં છે જ્યારે તમે ભરીને બાફશો ત્યારે એ સરસ રીતે બફાઈ જશે। તો બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે મરચાં છે એને સ્ટફ કરવાના છે। તો અહીં જે મરચાં આપણે તૈયાર કર્યા હતા એને છરીની મદદથી વચ્ચે આવી રીતે કાપા પાડી લેશું અને મસાલો છે એને ભરી લેવાનો છે। મસાલાને ચમચીની મદદથી સારી રીતે સ્ટફ કરવાનો છે અને છેલ્લે આંગળીની મદદથી પ્રેસ કરી દેવાનું। તો આપણું આ પેલું મરચું ભરાઈ ગયું છે અને આવી જ રીતે હું બીજા બધા મરચાં છે તૈયાર કરી લઈશ। તો બધા જ મરચાં ભરીને મેં તૈયાર કરી દીધા છે। હવે આને સ્ટીમ કરવાના છે। તો મેં અહીં ઓલરેડી એક મોટા વાસણમાં પાણી ગરમ કરવા રાખ્યું છે અને ઉપર આવી રીતે કાણાવાળું વાસણ રાખી દેવાનું અને ત્યારબાદ આપણે જે મરચાં સ્ટફ કરીને રાખ્યા છે એ આમાં મૂકી દઈશું અને ઉપરથી ઢાંકણ ઢાંકી અને એને 15 થી 20 મિનિટ માટે સ્ટીમ કરવા માટે રાખવાનું છે અને સ્ટીમ થઈ જાય પછી ચેક કરીશું। તો 15 થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે। આપણે ચેક કરીએ તો છરીની મદદથી આપણે મરચાંને ચેક કરીએ તો એકદમ ઇઝીલી છરી છે આવી રીતે મરચાંની અંદર જાય, એનો મતલબ કે પરફેક્ટલી સ્ટીમ થયા છે। તો બસ ગેસ બંધ કરી દઈશું અને હવે આ મરચાંનો વઘાર કરીએ। તો અહીં મેં એક વાસણમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે। તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ કકડે ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને હવે જે મરચાં આપણે સ્ટીમ કરીને રાખ્યા હતા એ આમાં રાખી દેવાના છે અને આ મરચાં બનાવતા જે મારી પાસે મસાલો વધ્યો હતો એને આપણે ઉપરથી છાંટી દેવાનો છે। અને આ મસાલો છે જો વધારે પ્રમાણમાં વધ્યો હોય તો તમે એને ફ્રીજમાં એરટાઇટ ડબ્બામાં સ્ટોર પણ કરી શકો છો। હવે આ ભરેલ મરચાંમાં આપણે ચમચો ન ફેરવતા પેનને જ આવી રીતે ફેરવી લેવાનું, જેનાથી મસાલો છે એ મરચાંમાં સારી રીતે ચોંટી જાય। તો બસ આપણા ભરેલ મરચાં તૈયાર છે। આપણે ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ ચમચીની મદદથી હળવે હાથે એને ઉપર નીચે કરી લેશું, જેનાથી જે નીચેનો મસાલો છે એ પણ મરચાંમાં આવી જાય। તો એકદમ સરળ રીતથી આપણા આ ભરેલ મરચાં છે તૈયાર થઈ ગયા છે। તો આશા રાખું કે કાઠિયાવાડી સ્ટાઇલથી બનતા આ ભરેલ મરચાંની રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।